ઉત્તર ગુજરાતમાં વૃક્ષો કાપવાનું જો કોઈ મોટું હબ હોય તો એકમાત્ર ધાનેરા છે. લોકડાઉનમાં છૂટછાટ મળતા જ આ ગોળક ધંધા શરૂ થઈ ગયો છે. અમે આને ગોળક ધંધો એટલા માટે કહી રહ્યા છીએ કે વૃક્ષછેદન પર્યાવરણને મોટું નુકસાન પહોંચાડે છે. અત્યારે તમામ ધંધા રોજગારમાં છૂટ અપાય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં પણ વૃક્ષોનું નિકંદન નીકળી રહેલા સ્વામીલો શરૂ થઈ ગઈ છે. સૌ જાણે છે કે વૃક્ષો કેટલા મહત્વના હોય છે. હાલ ધાનેરા તાલુકો પાણીની માંગ માટે ઉગ્ર બન્યો છે, પણ જો વરસાદની આવકાર આપતા હોય તો તે વૃક્ષો છે. પણ ધાનેરામાં કોઈ સંસ્થા કે રાજકીય આગેવાન વૃક્ષ ના કપાય તેના તરફેણમાં જાહેરમાં આજ સુધી આવ્યા નથી, અને તેના લીધે આજે પણ ધાનેરા તાલુકામાં રોજના અનેક વૃક્ષો કપાઈ રહ્યા છે. સૌથી વધારે 100 મીલો ધાનેરા તાલુકામાં આવેલી છે, અને ધાનેરા તાલુકામાં પણ વૃક્ષો કાપવાનો બિનકાયદેસર ધંધો શરૂ થઈ ગયો છે. ધાનેરાના સંવાદદાતાએ પણ રાત્રે તેમજ દિવસ દરમિયાન પસાર થતા કપાયેલા વૃક્ષો ભરેલા ટ્રેક્ટરની તસવીરો લીધી હતી. એટલે વૃક્ષ પ્રેમી વધુ વૃક્ષ વાવો નહીં તો પર્યાવરણને નુકસાન થશે, કારણ વૃક્ષ કાપવાની શરૂઆત થઈ ગઈ છે.